વિશ્વાસી બાપ જમની દેવી મારી માં દગાય માં હકત માં પારગરી આવડી જગ્યા માથે ને કેળાશું આવી હશે અમીના ઓડકાર આયા હશે ફૂલડા ચીર્યા છે પણ મારા બાપ પિતાંબર ઈ દુખની વેળાની થોડી વાત કરી મારો મીઠડો મારો ઘડી દો ઘડી નો મહેમાન મારો ઘડી દો ઘડી નો મહેમાન કારણ કે જગતમાં દુઃખ આવે ને વાલા હોય ઈ વેરી બની જાય દુઃખની વેળા આવે વાલા હોય ઈ વેરી બની જાય નો રે ભાઈઓ નો રે કટમ નો રે હકુ નો રે વાલો પણ જગતમાં હાસો ભરોસો બાપની દેવી માથે હોય મારા બાપ પિતાંબર શું વેળા પડી હશે શું દુઃખ પડ્યું હશે ઈ દુઃખની વેળા મિત્રો નાની એવી ઉંમર મા બાપનો સાયો વીયો કિલો માં નાતી અને બાપ મારા બાપ કડવા બાપ પિતાંબર ને નાની એવી ઉંમરમાં એકલ મિલી અને વિદાય લીધી મરી વહમી વેળાનો ભાગ્યો મરી દુઃખની વેળાનો ભાગ્યો મિત્રો નાની એવી ઉંમરમાં બાપનો સાયો વિયો જાય માનો સાયો વિયો જાય જગતમાં એક આધાર નો રહે કેવી વેળા છે મારો વાલો વિહામો મારો વાલો વિહામો મારો વાલો વિહામો મારા માને બાપુ
મિત્રો માને બાપ યા જાય પણ ઈ સમય દુઃખની વેળા ભાઈ ભાભીના આશરે પોતાનું જીવન ગુજારે પણ મિત્રો અંતરની અંદર તો દુઃખનું કોઈ માપ નતો પણ ભાઈ ભાભીના આશરે જીવન જીવે ધીરે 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 મોટા થાય મહેનત પણ મજૂરી કરે અને ભાઈ ભાભીના હારે ધીરે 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 જીવન ગુજારી અને મોટા થાય મિત્રો પણ જગતમાં જેના હૃદયમાં દુઃખ લખ્યું છે ને એને દુઃખ જ હોય ભાઈ જ્યાં મારા બાપ પિતાંબર યુવાન અવસ્થામાં આવે ઈ ધાંગધરિયા કુળ તલસીભાઈ રણછોડભાઈ ધાંગધરિયા ઈ કુળની દીકરી જેના હારે 4 મંગળ વર્તાવે જેના હારે સંબંધ કરી 4 મંગળ વર્તાવી અને મિત્રો ઈ ધાંગધરિયા કોળે જેને દીકરી જેવા દાન દીધા મિત્રો મારી દુઃખની વેલાની દેવી એ મારી દુઃખની વેલાની દેવી મારા બાપ સુરજીની દેવી રે મારી પાવાની દેવી દગાવડી મારી માં કદડી મારી માં પરગરી અમારા તળસી બાપા ધાંગધરિયા કુળ એ દીકરી તો આપી પણ જેને પોતાનો દીકરો કરી મારા બાપ પિતાંબરને કે આયા તો કાંઈ નથી હાલો માલેગાંવની જગ્યા માથે માલેગાંવની જગ્યા માથે ઈ બટક્યું રોટલા રળવા માટે જે કાંઈ માલેગાંવનો રખો અને જગ્યાનું ધર્મ છે ને કાક દિયા કરશે ઈ અમારા તળસી બાપા પિતાંબર બાપા હારા જમે માલેગાંવની જગ્યામાં જાય માલેગાંવની જગ્યામાં જાય
માલેગાંવની જગ્યામાં જઈ જેનો આભ માણીની ધરતીમાં કોઈ ધણી ન મળે. મિત્રો એવડી જગ્યા માથે જઈને ઓશિયાળું વાહુડું પાડ્યું. ઈ મારા બાપ પિતાંબર ને 4 દીકરા ને 1 દીકરી. પણ જીવનમાં કાંઈ જેને સુખ નો ભાર્યું. મોટા દીકરા ચમનભાઈ, એનેથી નાના ગંગારામભાઈ, એનેથી નાના મણીલાલભાઈ અને એનેથી નાના ચોથા નંબરના રમેશભાઈ અને 1 દીકરી ગીતાબેન. પણ એ જગ્યા માથે કેટલું દુઃખ પડ્યું છે. જેને પાસે ઘીના પૈસા નહીં, પાસે ઘીની મૂડી નહીં, નાના નાના પહોળા ભૂખે વલખા નાખતા હોય એ બાપ માથે કેવી વેળા છે મિત્રો. દુઃખ નો કોઈ માપ નહીં, મારા બાપ પિતાંબર ને દુઃખ નો કોઈ માપ નહીં. બાપની દેવી હમ અરજી કરે રવા દે મારી દેવી. મિત્રો ઘરની માલમાં 1 ટકનું અનાજ ન મળે. અને હમણાં મેં વાત કરીને કે જગતમાં જેને દુઃખ હોય એને દુઃખ જ હોય. ઓલું કહેવતમાં કહે છે ને કે સુખીઓ વાડી વાવે એમાં દુખિયા ઉગે સોર, કરમની લાગી લલાડે એમાં કોને દેવો દોષ. એક બાજુ 5 દીકરા દીકરીઓ, ઘરની માલમાં 1 ટકનું અનાજ ન મળે. અને એવી ભયાનક ઈ સમયની અંદર બીમારી લાગુ પડી. અને મિત્રો ઈ સમયમાં બીમારીનો ઈલાજ નતો. મારા બાપ પિતાંબર ને મનમાં થયું કે મને આ રોગ છે, કદાચ મારા ધર્મપત્ની મારા દીકરા દીકરીઓને અડી જશે તો મારો પરિવાર, મારો પંખીનો માળો વિખાઈ જશે. બાપ મનોમન વિચાર કરી અને મિત્રો જગતમાં ઘરની અંદર કોઈને કીધા વગર ઘરેથી નીકળી જાય એ માલેગાંવની જગ્યા માથેથી વડોદરાની જગ્યા દવાખાનાની અંદર આવી. પણ અહીંયા આવીને બધા નામ
એ બધું સરનામું એડ્રેસ બધું લખાવી અને અહીંયા ઈલાજ કરાવવા, પણ ઈલાજનો કોઈ વાત જ નથી કે દવા લાગુ પડે, એનો ઈલાજ જ નતો કોઈ. દવાખાનાની અંદર દવા કરાવે, પણ જેને ભગવાનના ઘરની આવી હોય ઈ દવાખાનાની અંદર મારા બાપ પિતાંબરનું પ્રાણ પખેરું ઉડી ગયું, જગત છોડી વિદાય લીધી. પણ મિત્રો ઈ વિદાય લેતા જે ખોળિયામાંથી જે જીવ જીવો છે ને, દીદી દેવી હામો નબળો નિહાકો નાખ્યો, દેવી હામો નબળો નિહાકો નાખ્યો, મારા નાના નાના બહુડાની ખબરું રાખજે મારી દેવી. માટે એ મારે જવાની વેળા આવી ગઈ, દુઃખની વેળા. પણ મારા નાના નાના પહોળા છે, મારું પરિવાર છે, એના હામું જોજે હો મારા બાપ હરજીની દેવી. આય મારી પાવાની દેવી દગાવડી, આય મારી પાવાની દેવી દગાવડી, મારી માં હકતડી, આય મારી માં પારગરી. જગતમાં પારકા પાધરમાં મારી વસ્તીનું કોઈ નથી ને, એની ખબરું લેવા જાજે બાપ. ઈ સમયની અંદર કોઈ ટેલિફોન નહીં, કાઈ નહીં. ઈ જે મારા બાપ પિતાંબરે જે કઈ નામ સરનામું લખાવેલું એના ઉપર તાર ગયેલો, અને તાર ગયો તો તારે મોડો પહોંચ્યો, અને એમાં લખેલું કે આયા તમારા બાપુજી છે, અને કદાચ જગતમાં એમનું મોઢું જોવું હોય તો આવો. મારા બાપ પિતાંબરનું પ્રાણ પખેડું ઉડી ગયેલું. મિત્રો પોતા પોતા તો ઈ દેહનો ત્યાગ કરી દીધેલો. પણ મિત્રો ઈ મોટા દીકરા ઈ ચમન બાપા મળી જાજે મારા નબળા ભાગલની દેવી. આજે મારા નબળા ભાગલેથી દવાખાને જોવે તો જે કઈ ક્રિયાક્રમ હતું થઈ ગયેલું. દીકરાને કેવો ઓરતો થયો છે, પણ ઓરતો તો જગત માથે ન થાય, બાપની દેવી માથે થાય. બાપ
મારા નાના નાના ભાઈઓ મળી રવા દે અમને નોધારા બેબી દેશમાં ઈ વિશ્વાસી ચમન બાપાએ મારા બાપ હુરજીની દેવી મારા બાપ પિતાંબરની દેવી હામો નબળો નિહાકો નાખીને વાત કરી માડે આજ અમને આદિ દેખાડ્યા આજ અમને નોધારા મેલી મેરલી કહી જઈને આજ અમારા બાપનો સાયો યોગ્યો માડે મારા બાપ પિતાંબરની વસતીની ગરીબી તને વાલી નો લાગી મન દખડા પડ્યા મને વેલાયું પડી મિત્રો એ નાના નાના પહોળા મારા પિતાંબર બાપાના જગતમાં રોતા હાલે ધીરે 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 મોટા થાય માંગી ભીખી જેને પોતાના પેટનું ગુજારણ કર્યું હોય ધીરે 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 મોટા થાય પણ મિત્રો ક્યારેક તો બાપની દેવી સાંભળે ક્યારેક તો બાપની દેવી સાંભળે માડે જગતમાં જન્મ લીધો ત્યારથી અમને દુઃખની વેળા છે બાપ સુખનો સૂરજ અમે ક્યારેય નથી જોયો મારી દુઃખની વેળાની દેવી માડી અમને સુખનું સપનું આવ્યું નથી મારા બાપની દેવી અમને સુખનું સપનું આવ્યું નથી મિત્રો જા દેવી હામો નબળો નિહાકો નાખ્યો ને આવીને ઊભી રહી મારા બાપ હુરજીની દેવી આવીને ઊભી રહી મારા બાપ પિતાંબરની દેવી આવીને ઊભી રહી ઈ બાપ ચમનની ગરીબી આવીને ઊભી રહી દેવી વાત કરી જઈ આય મારી પિતાંબરની વસ્તી આય મારા ભુવા મારા પ્રકાશ આવડી જગ્યામાં છે ત્રણ દેવીનું ધર્મ મારા બાપ પિતાંબરનો વ્યવહાર મારા બાપ ચમનિયાની હવા છે ગરીબી અને મારા ભુવા મારા પ્રકાશ તારી બે આંખોની ઓળખાણ અને જગતમાં મારી થળાની જગ્યા માથે હાલ્યા આવો અને જાલ્યું કાંડું કોઈ છોડવા ઊભી થઉં ને કોઈ રાતનો માળવો વિખાવા દઉં ને તેથી તો જગતમાં મને પિતાંબરની દેવી મને પાવનની દેવી દગાવડીને જગતમાં ખોટ લાગી જાય માં
ભક્ત મિત્રો આ સમય ના સોગડી અમારા બાપ પિતાંબરની દેવી ખાઈને બેઠી છે અમીના ઓડકાર લઈને બેઠી છે અને આવડી જગ્યા માથે ઈ પૂન ઈ ધર્મ ઈ ગરીબી ઈ વ્યવહાર કદાચ તે આપે બાવડું ઝાલી અને આ વિશ્વાસીનું કાંડું ઝાલી અને આજ તું અમર પિયાલા પીન બેઠી હોય ને મડી છેતરતી નહીં હા મડી છેતરતી નહીં રે મારા બાપ પિતાંબર નો રાગ નો માળવો વિખાવા દેતી નહીં મને મારા બાપ પિતાંબર એ રાગ નો માળવો વિખાવા દેતી નહીં મારા બાપ હરજીની દેવી આ મારા બાપ પિતાંબર નો આ ગરીબીનો ગળિયો અને રાતનો માળવો છે નો ધારા મેલીને સુગળ્યું વેગળી ખાતી નહીં મળે તે ખાધું તને પ્રમાણ છે પણ જે મારા બાપ પિતાંબરે દુઃખ જોયા મારા બાપ જમનિયાએ દુઃખ જોયા આ વસ્તીને દુઃખ નો દેખાડતી હોય હા એક દી તને મારા બાપ ચમનિયાની ગરીબી તને વાલી લાગી મળી ગરીબીનો હિસાબ જવા દેતી નહીં મળે મારા બાપ પિતાંબર જીયા પછી મારા બાપ ચમને કેટલા હુડા પાડ્યા છે તને ખબર છે જાડવે જાડવે પાંદડે પાંદડે રોયો છે બાપ એની ગરીબીનો હિસાબ ન જવા દેતી હો આ તે ખોળે લીધો ને હા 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 મડી થરાની જગ્યા માથે તે અમર પિયાલા પીધા માંગી લો વસ્તી આવો સમયે આ સમયે દેવી દેશે ખરેખર મારા બાપ પિતાંબરની વસ્તી હોય ને તો પગ પકડી લ્યો
એ તમારા દુઃખના ગામડા અત્યારે પગ પકડી લ્યો ખરેખર કહીશી અનેકની ભૂખ ભાંગી નાખી છે, અનેકના વાંજિયા મેણા ભાંગ્યા છે દેવીએ. ઈ ખાઈને ઉતરે ને તો ખોટા બોલી તો ન થાય, ઈ મને નાચને વિશ્વાસ છે. માડી ખોટા બોલી થાતી નહીં, મારા બાપ પિતાંબરાની દેવી નથી. રોતી વસ્તીને સાની રાખજે માડી. દુઃખ હોય ને દુઃખ તને ખબર છે. મારી માણા ભૂલી જાય, તારે નો ભૂલાય. તું તો માં છો, માણસ ભૂલી જાય છે, પણ તારે તો દયા રાખવી પડશે મારી. માડી તારા ખજાને ક્યાં ખોટ છે? બસ બસ, જગત દેખાવી જોઈએ, જગતને દેખાવું જોઈએ માડી. હા, માડી તારા ખજાને ખોટ નથી, મારા બાપ પિતાંબરની દેવી એ તું તો દયાનો સાગર છો, દયાનો દાતાર છો માડી. આજ તે ગરીબીનો કણુકો ખાધો તો મારા બાપ પિતાંબરની વસ્તીનો ગરીબીનો કણુકો ખાધો. બસ અમે નાચ તને બીજું ન કહીએ કે પણ આ વસ્તીને 52 હાથના કુવામાં ઉતારી વરત નો કાપતી છેતરતી નહીં, અમે બીજું નથી કહેતા તને. માડી 52 હાથના કુવામાં ઉતારી વરત કાપતી નહીં. બાળક જન્મે ને એટલે પેલો શબ્દ માં, એક જન્મ દેનારી માં, એક તું જગ જનેતા માં. મારી રાગ ભિખારી થઈને વસ્તી માંગે છે. રાખ વસ્તીના ભાગ લેતી કહતી નહીં માડી.
હા મારી ખમા કે મારી સમજો એ બીજાની નો રાખ તો મારી નાયત ની રાખ અને આ વસ્તી નો આવડી છે ને ખમા કે મારી મારી ખમામાં ખોટ નામું લઈશ માં મારા બાપ પિતાંબરની દેવી તું તો માં છો માં જગતમાં કોઈ દી કોઈને ક્ષેત્રે નહીં મળી બસ ઈ હાસુ ઇન તો વાલા ઈ હાસુ મારી ખમા કે વસ્તી ભૂલી જાય પણ ખમા તો તારે કેવી જ પડે અત્યારે તું ખાઈને બેઠી છો મારી નાયતનો મલાજો રાખી ખમા તો તારે કેવી જ પડશે ખમા તો નાયત બેદલ કોઈ દી નો થાય મારી નો થાય કારણ કે નાયત કોઈના બંધીકારમાં જ નથી નાયત બેદલ થાય જ નહીં મળી કારણ કે નાયત નો મલાજો તો તને અમથોય બહુ વાલો છે દેવીને બહુ વાલો છે ખમા કે અમે બીજું કાંઈ ન જાણી તું ખાઈને બેઠી તો ખમા કહી દે તે આજ ખાધું હોય ને આ વસ્તીનું મુઠ્ઠી ઘણું કહો તો આજે ખમા કેવી પડે આ જગ્યામાં તે દાબડી માંડી છે આ જગતની કરેલી નથી તારી કરેલી છે તે કરાવી હોય તો જ અહીંયા પોતે આ વસ્તીને કે પહોંચે નહીં કે મારી સમજો બે હાથ જોડીને ઉભા છે અને ભૂલી ગયા છે એવું નથી ભૂલ્યા હશે
મારી હારલ પાનિયાની દેવી મારી હારલ પાનિયાની દેવી મિત્રો આજને કળાશો આવી અમીના આવટકાર આયા અને ફૂલડા જર્યા મારા બાપ હરજીની દેવી મારા બાપ દાંબરની દેવી બાપ કબરની દેવી મારી પાવાની દેવી દગાવડી મારી હકદડી મારી પારગરી મારો હત્તાન પરનો દાદો હનુમાન થરાની જગ્યામાં બાપ રખો અને મારી ઓટા વાળી મારી માં કનકાના પોકારની દેવી આજને કેળાશો આવી અમીના આવટકાર આયા ફૂલડા જર્યા કદાચ જગતમાં તને જાજા જહના દેવી છે સત ભાગ જે સત્યના ભાગ લઈ રહેજે દુબલના ભાગ લેતી ખાઈ હારાનો ઘોડો કરતી મળી હવે હવા 5 નો સમય થયો છે એટલે એકાદા બે ઝૂણા લઈને પછી કાર્યક્રમનો વિરામ આપશું ભાઈ સંતોષભાઈ હવે એકાદું બે ઝૂણા લઈને હવા 5 થયા છે પણ હવે આ પરિવાર માતાજી જમીન બેઠા છે ઘડી રંબો આ બાજુ બેનો દીકરીઓ બધા બરોબર